મારી નાય મારી પાવાની દેવીનો આગેવાન મારા બાપ આહપાળા એ જંજવાડિયા કુળની અંદર મારા દાદા આહપાળ થઈ ગયા ભાઈ પણ નાગતો જોને પોઈટો પાતાળમાં અને ઓલી વાંજણીયું કરે વિલાપ પણ ખોળા ભરવાને વેલે રાપ ધારજો ये मरा बाप क्या बा ये लड़तो हो यावे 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 ये लड़तो यावे मारो केतल बाळो राजा હાડા 3 દિનો હાલતો હડકવા હોય અને મારા બાપ આહપાળનું નામ લે મારા બાપ આહપાળના નામને ફાલગી બાંધી અને એક દિને સમય જો હાડા 3 દિનો હાલતો હડકવા પાલવી નતો ને મને આહપાળને મને ખોટ લાગે મારા હાઈલા હડકવાના યરનાર મારા દાદા આહપાળ કોઈ હુનો રાફડો સમજી અને હાથ નાખે અને તેથી હવા વૈદનો ભૂરિયો નાગ બની અને જો ડોલવા નો મળું ને તો મને વીરા આપણને મને ખોટ લાગે આપણને મને ખોટ લાગે
નહીં તો અર્જુન સુખની જગ્યા માથે મારા બાપ બીજલની દેવી, મારા બાપ નાથાની દેવી, અર્જુન સુખની જગ્યા માથે કોઈ લાગ્યો બની જાય, કોઈ રાવો થઈ જાય, કોઈ દૈતરો થઈ જાય, અને મારી વસ્તી માથે કોઈ કુડા કામણ કરે, અને હું પાવાની દેવી, મારા બાપ નાથાની દેવી, બાપ બીજલની દેવી, એક દીધો ખાંડા ખબર લે હાથની નો બની જાવ ને, તે મને બાપ બીજલની દેવીને, મને પાવાની દેવીને ખોટ લાગે હો. માંથી ભાવ જાય, હગામાંથી હગવેટું વહી જાય, મારા બાપ બીજલ ને ક્યાં જાવું, કેનો ઓળો, કેનો આઈસરો લેવો, અને તેથી મારા બાપ બીજલ એકલ બને હો કે બીજલા આર્જન સુખની જગ્યા માથે હું મને પાવાની દેવીને ટપોરો મારે, અને કદાચ એનો બાપ બીજલની દેવી જમવા ઉતરી હોય અને જમતી દેવીએ કોઈ લાગ માંડે, અને હું બાપ નાથાની દેવી, બાપ બીજલની દેવી જો ને સલાહ કરી પી નો જાવ ને, તેથી મને બાપ બીજલના વ્યવહારની દેવીને મને ખોટ લાગે હો, ખોટ લાગે હો, ખોટ લાગે હો. સુનિલભાઈ નો ઇતિહાસ કેવો છે, આમ બાપની દેવીને જમાડીને બેઠા અને 15 દિવસ થયા હતા તો એના ભાઈનું એક્સિડન્ટ થયું. આ હા હા મારી પાવાની દેવી આ તે હું કરી અને ખબર પડી હો, અને જ્યાં જઈ રોડ માથે જોયું મારા બાપ બીજલા ના ઉજળા વ્યવહારની દેવી, મારી પાવાની દેવી, ક્યાં ગઈ મારા બાપ બીજલની મનાવે, મારા બાપ બીજલની ભજેલી મારી પાવાની દેવી. ભાઈને મારી જગ્યા માથે લઈ લે, અને જો એના સપન રોડામાંથી એક રોવાડો ખાંડો થવા દઉં ને, તેથી મને બાપ નાથાની દેવીને, મને બાપ બીજલની દેવીને મને ખોટ લાગે હો, દેવીને મને ખોટ. પણ તેથી મારા બાપ બીજલ પાસેથી સંદર્ભા, ઢાકણી, વસવેલી ભાઈઓ લઈ ગયા, અને મારો બાપ બીજલ નબળ બની, મારી દેવી હવે ક્યાં જાવું, મારા બીજલાને ક્યાં જાવું, મારા બાપ નાથાની દેવી રવા દે, મને બીજલાને મને મેલો મારી નાખો. તેથી અર્જુન સુખની જગ્યા માથે હો એ અખંડ દીવડો હતો, 200 વર્ષના વાળા વીતી જાય છે, તેથી કળનો દીવડો મારા બાપ બીજલે પ્રગટાવ્યો, મારા બીજલા જોતો ખરે હું પાવાની દેવી તારી ભેળી છું નહીં બેઠી, પણ જા જોયું ને તો સાંદીનો દીવડો, વાય વાય મારી દેવી, મારા બાપ બીજલાની દેવી, મારી પાવાની દેવી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ, મારા બાપ બીજલની ભજેલી. મારા બીજલા આર્જન સુખની જગ્યા માથે તારું એક ઝૂંપડું છે ને,
અને અર્જુન સુખની જગ્યા માથે જો હવા હો ઝૂંપડાનો માલવી નો બનાવી દઉં અને આ જગ્યાની માથે જો હજારો પંખીડા નો ઉતારું ને અને હવા હો ઝૂંપડા નો બનાવી દઉં ને તેથી મને બાપ બીજલની ગરીબ દેવીને ખોટ લાગે. ધૂળનો ધડુંગલો કાય અને એક દિને સમયે જો ધૂળના ધડુંગે બોલતો પાવો નો રસાવી દો ને તેથી માંજે બીજલા તારા ભાગલે દેવી નથી દા દેવી નથી દા તારા ભાગલે પણ બાપ ઈ મારા ભાઈ ગોપાલ જેની નાની ઉંમરમાં ભગવાનને પ્યારા થઈ ગયા છે ને આહા મરી નાય
તું મારો લાડનો ખજાનો, તું મારો લાડનો ખજાનો. તેથી મરી નહીં તો એ રસિકભાઈ નો દીકરો ગોપાલ અને એના કુટુંબના ભાઈ એક વિજય આવા ઝાડવા વ્યા જાય ને ભાઈ. તેથી સાંભળે હો તું મારો લાડનો ખજાનો, તું મારો કુળ દીપક, મારા ભાઈ ગોપાલ. બેટા હવે અમારા શું જીવન છે? તેથી ભાઈ ગોપાલે એટલું કીધું, બાપા હું ક્યાંય નથી ગયો, હું ગોપલો ક્યાંય નથી ગયો, હું વિશ્વ ક્યાંય નથી ગયો. ક્યારેક એવો વહમો સમય આવે ને ક્યારેક માથે દુઃખની વાદળીઓ ઘેરાઈ જાય ને, તેથી મને ગોપલાને વિજલાને હાથ કર્યો અને જો આવી ઊભા ન રહી ને તેથી મને ગોપાલભાઈના નામને મને વિજયભાઈના નામને ખોઈ લાગે હો, નામને ખોઈ લાગે હો. ખોટું પડી મારા ભાઈ ગોપાલ, તારા નામની ખોટું મારા સંજવાડિયા કુળના કુળદીપક મારા ભાઈ ગોપાલ. બતાવો બતાવો મને ભાઈ ગોપાલ ને કોઈ અરણની જગ્યા માથે કોઈ દુખિયું બતાવો. એ મારા ભાઈઓ, મારા માવતર, મારા કાકા કુટુંબ, મને ગોપાલિયાને કોઈ અતનસુખની જગ્યા માથે કોઈ દુખિયું બતાવો. અને એક દિને સમયે જો દુખિયાના દુઃખ પાણી કરી પી ન જાવ ને તેથી મને ગોપાલભાઈના નામને ખોઈ લાગે હો, નામને ખોઈ લાગે હો. સુખની જગ્યા માથે સુખની જગ્યા માથે કોઈ રાવા થઈ જાય, કોઈ દૈતરા થઈ જાય અને મારા કળ માથે કોઈ વગર વાગે અન્યાય કરે ભોલાભાઈ
અને મને ગોપાલભાઈના નામને મને વિજયભાઈના નામને તો બે ટપોરા મારે અને બંને જો હવા વેચના ભૂરિયા નાગ બની અને એકને કવડું અને જો આખા કળને નો સડું ને તો મને ગોપાલભાઈના નામને ખોટ લાગે હો, નામને ખોટ લાગે હો, નામને ખોટ લાગે. મરી નહીં તો જલાહણની જગ્યા માથે ગામનો પટેલ ગોપી આવી મારા બાપ લુણગાના પગમાં પડી ગયો કે લુણગા બાપા હવાસેર માટીની ખોટ છે અને જો તારી દેવી હવાસેર માટીની ખોટ ભાંગી દીધી હોય તો તારી દેવીનો નવરંગો માનવો રસવી દે. જાને જાને મારા ગોપી પટેલ જાને મારી દેવી હકતડી હામો વિશ્વા રાખને મારા ગોપી પટેલ. પણ મારા બાપ લુણગાની દેવી મારી માં હકતડી કે જા જા ગોપી પટેલ જા, હું લુણગાની દેવી બોલું. આજથી 9 મહિના 9 માસ પૂરા થાય તારા ઘરે દૂધના ફીણ જેવો દીકરો પણ કર્મે લેખા કીર્તાર સઠીના સુકે નહીં, હુનર કરો 1000 આખી રાડા હોય. એ ગોપી પટેલના દીકરાને ખેતરની માલીબા કામ કરતા કરતા એમ કહેવાય કે નાગ કઈડો અને થોડી પસડીની હોડ્યું તાણી અને હુઈ ગઈ. પણ જેની નનામી બાંધી હતી ને અને નનામી બાંધી અને ઝાલાહાણ ગામની બજારમાં કાઢીને તો મારી માં લુણકી એને હામા મળ્યા કે ભાઈ ગામની માલિકા કોણ ગુજરી ગયું છે કે લુણકી તમને ખબર નથી કે જે તમારો જીવનો માનલ ભાઈ ગોપી પટેલ હતો ને એના એક ના એક દીકરાને નાગ કાઢ્યો છે ને ઈ રામસરને પામ્યો છે. તો મારી માં લુણકી ધરતી માથે ઢળી પડી પગની જાંજુ મળી ધ્રુજવા મારા બાપ લુણકા પાસે દોડી ગયો. મારી માં લુણકી મારા બાપ લુણકા પાસે નો પૂગે ને ઈ પેલા તો મારી માં હકતરી મારા લુણકા ઉભો થા મારી લુણકી દોડી આવે છે બાપ. મારી માં લુણકી કે કેતો તો ને લુણકા સમય આવી દેવી બની અટાણા ખેડૂતની દેવી
જમ બધાના લુણગા તરી જીવી હક તરી મને લુણગી રવાજે મારી લુણગી મને લુણગાની દેવી મને ઠોકરો મારી ઈ કોઈ મારું કળ નથી પણ ઝાલા હન્ના ઈ પાદરની માલિકા જેને નનામી ઉતારી હતી ને રમેશભાઈ મારા બાપ લુણગાએ ફક્ત આટો મારી જમણા પગનું ઠેબું માર્યું ગોપી પટલ નો દીકરો મરી નાત આળા મયડી ઉભો મરી નાત બાપ લુણગાને મડાની સાયા લાગી ગઈ અને ભાંગા પગે મારો બાપ લુણગો હાલ્યો આવે અને આમ તમારી લુણગી જોઈ જાય તારાથી આવું કરાય નહીં મારા બાપ લુણગાની મારી માં કદડી જમવાડી તારો બેહોદો ને ભાજો જા મારી ખોટાની ભાગનારી મારા બાપા લુણગાની
મારી ભરૂચના કોઠાની દેવી એ મારી માં મોગલી ભરૂચી મારી વજનના જાપાની દેવી મારી રાજા વિક્રમની સાથ લઈને દેવી મિત્રો ઉજ્જૈન નગરી તો એક નગરી કેવી હતી રમેશભાઈ ઉજ્જૈન જુજન અદહ પરહના નય પાર સાહે સોરા 52 બજારું 9 કોટી માળવાનો ધણી રાજા વિક્રમ એના કળ ભાગલાની દેવી માં સારભાઈ મારી કાળીવેલ નાચના ધણી મારી કાળીવેલ નાચના કુંકવાની દેવી મારી માં શારભાઈ મિત્રો માથે ગમે એવા દુઃખ પડી ગયા હોય ને ભાઈ તેથી કળની દેવી ધણી નો હોય ને તેથી મારે ચાર ભાઈઓ માથે મારી ઉજળની દેવી માથે ઓરતો આવે કે જોઈજે હો મારી ઉજળના જાપાની દેવી એ મારી રાજા વિક્રમના સાતભાઈની દેવી મારી ઉજળની કંસરી અને બાપ તેથી આ બરવાળાની જગ્યા માથે કોઈ મારી કાળીવેલ નાચના પહોળા માથે દુઃખ પડી ગયા છે અને મારી ઉજળના જાપાની દેવી મારી લાલભાઈ અમરભાઈ ફૂલભાઈ કેહરુભાઈ કોઈ મારી નબળી નાચ મને ઉજળના જાપાની દેવીના હાથ કરે અને પોકાર કરે અને એકદી ભમરીઓ રથ રહી અને જો હાપતી નો બની જાવ ને તો મને ઉજળના જાપાની દેવીને મને શાર ને મને ખોવાઈ લાગે હો અને મને ખોવાઈ લાગે હો
જગ્યા માથે કોઈ વાદીડા થઈ જાય, કોઈ વિજાગરા થઈ જાય, કોઈ જાદુડા થઈ જાય, અને મારી નાઈટ માથે કોઈ કુડા કામડા નાખે, અને અટાણે અમારા બાપ કમાનો આજ માંડવો છે, અને મારી શારબાઈને નોતરું આપ્યું હોય, અને બોલાવો અટાણે વાદીડાને બતાવો, વિજાગરાને જાદુગરાને બતાવો, અને જેને જેમ હાકવી એમ હાકવી એટલે કરીને છૂટશે. અને કદાચ માથે અડદના દાણા કરી નાખે, જો ફૂલડા કરીને ઉપર આવું, અને જો આને બરવાળાનો સીમાડો સાંડવા દઉં ને, તેથી મને ઉજળના ધાપાની દેવીને મને ખોટ લાગે હોય, દેવીને મને ખોટ લાગે હોય. અમારી ઉજળના ધાપાની દેવી, હા ઉજળના ધાપાની દેવી, હા. માથે મારી કાળીવેલ નાઈટ માથે કોઈ મેયવરી હાવ મેલી વિદ્યાના, અને જેની નનામી બંધ થઈ ગઈ હોય, અને કદાચ મહાણા લઈને ખાટલા માથે હુરાઈ દીધા હોય ને, અને મારું શારબારીનું નામ લઈ એ ફરતી સીતાને આટો મારી, અને જો મળા બેઠા ન કરું ને મહાણમાંથી, તો મને ઉજળના ધાપાની દેવીને મને ખોયના ધાપાની દેવીને મને ખોય લાગે. કોઈ જાદુગરો બતાવો, કોઈ વિજાગરો બતાવો, અને હાંભળો મારી નાચ માથે કોઈ વગર વાગે અન્યાય કરે, અને હું ઉજળના ધાપાની દેવી શારબાયું વ્યક્તિ હવા વ્યક્તિ કાળી નાગણી બની જાવ, અને એકને કવડું, અને જો આખા કળને નો સડું ને, તો મને શારને ખોટ લાગે હો, શારને ખોટ લાગે હો. શારબાઈની બોલી કેવી હોય, મારા રખાની બોલી કેવી હોય. એક અગરબત્તી હોય, અને એક અગરબત્તીના બે ભાગ કરી, અડધી મને શારબાઈને અડધી મને રખાને આપો, અને 12 ભાઈને એક લીલું નાળિયેર આપો, અને જો મારી નાચના પહોળાના જો એકની રેઠા મૂકી અને પલકડી ભેગડી ખાઈ જાવ ને, તેથી મને ઉજળના ધાપાની દેવીને મને રખાની દેવીને ખોટ લાગે, રખાની દેવીને ખોટ લાગે. પણ આ ગામનો ધણી, આ ટીંબાનો ધણી મારો બાપ દાડમાં, આ મરી નાય મારા સિંગલા ઘેટાના રમનાર મારા બાપ દાડમાં, બાપ દાડમાં રમદ્યો ને મરી નાય તમને સિંગલો ને મને રજૂ લાગી મારા રાજ્યા, મને શીખલો છે ને મારા રાજ્યા. મારા રાજ્યા આ બરવાળાની જગ્યામાંથી આ બરવાળું કામ રહ્યું ને, બાવળ બરવાળા કહેવાય. કદાચ મને બરોડાના દાડી મને જમાડી બેઠો હોય, અને ગામની માલિકા કદાચ ગમે એવું નાનું મોટું મરણ થઈ ગયું હોય, અને મને જમાડીને આવતો હોય, અને કદાચ નનામી હામી મળે, અને કોઈ દાડી મને ટપોરો મારે, કદાચ નનામી ઉતાર લે, અને નનામીને ફરતો આટો મારીને ઠેબુ મારી
જો નનામીના બંધ તો તોડી નાખું ભલે ના મોતે મર્યો પણ તો 3.5 જોઈ મળું નો કાઢી જાય ને તો મને દાઢમાં ખોટ લાગે હો દાઢમાં ખોટ લાગે હો તમારી નાઈટના ઝૂપડે ઝૂપડે હું દાઢીમાં આંટો મારું છું હું દાઢીમાં આંટો મારું છું હું ખબીરું લઉં છું દાઢીમાં આ ડીંબાનો ધણી આ બરવાળાનો હાવાજ આ હા હા મારી નાઈટ જમ મારા સિંગલા કેટાના નમના આ જગ્યા માથે મારી નબળ નાઈત જોઈ અને કોઈ મેલી વિદ્યાના મેં વરહાવે અને આ બરવાળાનો દાડમો તમારું ધર્મ બાવડું મેલી દઈએ તમારા ધર્મ એમ કહી દે ને અને જો તમારી દેવી પેલા વારો ન કરું ને અને કદાચ 1 લાખ દુશ્મન સામે આવી ગયા હોય અને મારી કાળીબેન નાચના પહોડાને ઘેરી લીધું હોય અને ભાલાના બરીસીના ઘા કરતા હોય અને જો એના સપન કરો રોડામાંથી રોવાડું ખાંડું ખાવા દે ને તેથી આ જગ્યાની માથે હું દાઢીમાં બેઠો નો બેઠો દાઢીમાં બેઠો નો બેઠો દેવા થાય અમારા ભૂપત ભુવાની હા ભાઈ મિત્રો હા અમારા સાગરભાઈ કે મારા ભૂપતા મારા દાડુમાં હમો વિશ્વાસ રાખ મારી હમો ભાવ રાખ અને જો તને દૂધના ફેણી જેવો દીકરો ન દઉં ને તેથી મને દાડમાં મને ખોટ લાગે મારો દાડમાંનો દીધેલો હોય અને આ જગ્યાની માથે જો એના ઘરે દીકરો નો દઉં ને તેથી મને દાડમાંનું ખાધું ખોટું થઈ જાય મારી નાય ખોટું થઈ જાય મારી નાય